બાયોકેમિસ્ટ્રી ઇન ધ ફેડ સ્ટેટ ફાસ્ટિંગ અને સ્ટારવેશન ફેડ સ્ટેટ 2 કલાક માટે ફાસ્ટિંગ 12 થી 18 માટે સ્ટારવેશન ફોર 1 to 3 days. ઓકે સો લીવર મસલ એડિપોઝ બ્રેન આરબીસી હાર્ટ. ઓકે સો લીવરમાં ગ્લુકોઝ ફેટી એસિડ અમીનો એસિડ, મસલમાં ગ્લુકોઝ ફેટી એસિડ અને કીટોન બોડી. ઓકે મસલમાં કીટોન બોડી. ઓકે બાકી એડિપોઝ ટિશ્યુ તો ગ્લુકોઝ ફેટી એસિડ. ઓકે બ્રેનમાં ગ્લુકોઝ કીટોન બોડીઝ. આરબીસીમાં બધામાં ગ્લુકોઝ. ઓકે હાર્ટમાં ફેટી એસિડ દેન કીટોન બોડીઝ. ઓકે અને સ્ટારવેશન 1 થી 3 દિવસ એમાં ભીમ ઓર્ગન. ઓકે બ્રેન હાર્ટ અને મસલ. ભીમ ઓર્ગન બ્રેન હાર્ટ મસલ એમાં કીટોન બોડી તો જોઈ લઈએ. બ્રેન જોઈ લઈએ, હાર્ટ જોઈ લઈએ. ધીસ ઇઝ બ્રેન, ધીસ ઇઝ હાર્ટ, ધીસ ઇઝ મસલ. ઓકે એમાં હશે કીટોન બોડી. એ થઈ ગયું અહીંયા કીટોન. ઓકે આરબીસી બધા ગ્લુકોઝ. એડિપોઝમાં તો ફેટી એસિડ એને ફેટી ગમી ગયું છે. ઓકે ગ્લુકોઝ ફેટી. ઓકે પછી લીવરમાં બધામાં અલગ, ધેટ ઇઝ ગ્લુકોઝ ફેટી એસિડ એમિનો એસિડ. ઓકે તો થાયોલેઝ હોય ને, થાયોલેઝ કોમન એન્ઝાઇમ ટુ કીટોન બોડી સિન્થેસિસ અને બ્રેકડાઉન. ઓકે કોમન એન્ઝાઇમ છે સિન્થેસિસ બ્રેકડાઉનમાં. ઓકે પછી ફર્સ્ટ કીટોન બોડી એસિટોએસિટેટ. મોસ્ટ કોમન યુઝ તો બીટા હાઇડ્રોક્સી બ્યુટરેટ. ફ્રૂટી ઓર્ડર તો એસિટોન લીધે, ફ્રૂટી ઓર્ડર ડ્યુ ટુ એસિટોન. ઓકે એસિડ અમીનો એસિડ હોય because liver lacks thiophorase enzyme, hence can't utilize ketone body. Okay thiophorase enzyme lack કરે. આ ક્વેશ્ચન છે બહુ. પછી ભીમ ઓર્ગન થઈ ગયું. હવે ગ્લુકોઝ ટ્રાન્સપોર્ટરની વાત કરીએ તો SGLT1 એક ઇન્ટેસ્ટાઇન, 2 કિડની, ઇનિબિટેડ બાય ગ્લિફોજિન. એ પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ હોય અને સેકન્ડરી પ્રાઇમરી સોડિયમ પોટેશિયમ એટીપીએસ પંપ, હાઇડ્રોજન પંપ, કેલ્શિયમ એટીપીએસ પંપ. ઓકે તો સોડિયમ પોટેશિયમ એટીપીએસ, હાઇડ્રોજન અને કેલ્શિયમ એટીપીએસ. અને સેકન્ડરીમાં સોડિયમ કેલ્શિયમ એક્સચેન્જર, સોડિયમ આયોડાઇડ, સિમ્પોટર અને SGLT. ઓકે તો SGLT કીધું આપણે સેકન્ડરી છે, એસથી યાદ રાખો. SGLT એસથી સેકન્ડરી છે. ઓકે બાકી સોડિયમ કેલ્શિયમ એક્સચેન્જર, સોડિયમ આયોડાઇડ, સિમ્પોટર સેકન્ડરી છે. ઓકે સો પ્રાઇમરી એક્ટિવ સિમ્પલ ડિફ્યુઝન આવી રીતે ફેસિલિટેડ હોય તો કેરિયર જોઈએ. ઓકે બરાબર. પછી સિમ્પલ થઈ ગયું, ફેસિલિટેડ થઈ ગયું. ગ્લુટ બાય ડાયરેક્શનલ એવું યાદ રાખો. ઓકે અને ફેસિલિટેડ અને એક્ટિવ હોય એમાં કેરિયર પ્રોટીન હોય. ઓકે સો ગ્લુટ ઇમ્પોર્ટન્ટ છે. દેટ ઇઝ ગ્લુટ 1, 2, 3, 4, 5. 1માં યાદ રાખશો BBB, કિડ્સ એન્ડ લીપ, પિંક મધર ફાધર. ઓકે અને ટેસ્ટીસ SKમાં. ઓકે એવી રીતે જોઈએ. ગ્લુટ 1 પહેલાં, સૌથી પહેલાં ગ્લુટ 1. ઓકે BBB મતલબ બ્રેઇનમાં, બેબીમાં, પ્લેસેન્ટામાં અને બ્લડમાં આરબીસીમાં હોય. ઓકે બ્રેઇનમાં, બેબી, પ્લેસેન્ટામાં, બ્લડમાં આ રીતે હોય. ઓલ્સો ઇન ધ કિડની. ઓકે એક્સ્ટ્રા બેઝલ અપટેક ઓફ ગ્લુકોઝ અને હાઈ એફિનિટી. ઓકે હાઈ એફિનિટી હોય ફાસ્ટિંગમાં હોય. ફાસ્ટિંગ બેઝલ અપટેક હાઈ એફિનિટી. ગ્લુટ 2 કિડ્સ લીવ્સ એટલે કિડની અને લીવરમાં. ઓકે લીવરમાં હોય, કિડનીમાં હોય. એકચ્યુઅલમાં પેનક્રિયાટિસ સેલ, સ્મોલ ઇન્ટેસ્ટાઇન એક્સ્ટ્રા એજ, પણ લીવર એ કિડની, પેનક્રિયાસ સ્મોલ ઇન્ટેસ્ટાઇન ફેડ સ્ટેટમાં આવ્યો. આ ફાસ્ટિંગમાં તો બીજું ફેડ સ્ટેટમાં. ઓકે બીજું ફેડ. પછી ગ્લોટ 3 પિંકમાં શું? P મતલબ પેનક્રિયાસ, P ફોર પ્લેસેન્ટા. ઓકે પ્લેસેન્ટા. N ફોર ન્યુરોનલ એટલે બ્રેઇનમાં હોય અને કિડનીમાં આવ્યો છે. ઓકે પિંક, K ફોર કિડની. ઓકે P ફોર પ્લેસેન્ટા, N ફોર ન્યુરોનલ બ્રેઇન, K ફોર કિડની. પિંક મધર ફાધર એટલે મસલ અને ફેટ. ઓકે હાર્ટ એન્ડ સ્કેલેટલ મસલ, એડિપોઝ ટિશ્યુ. હવે ગ્લુટ 3માં એક વસ્તુ રહી, ગ્લુકોઝ અપટેક મેક્સિમમ એફિનિટી ફોર ગ્લુકોઝ. ઓકે ફાસ્ટિંગમાં તો કઈ રીતે? ફાસ્ટિંગમાં ફેડમાં પાછું ફાસ્ટિંગમાં અને ગ્લુકોઝ અપટેક મેક્સિમમ એફિનિટી ફોર ગ્લુકોઝ અને હાઈ એફિનિટી ગ્લુટ 1માં હતું. ગ્લુટ 4માં ઇન્સ્યુલિન સ્ટિમ્યુલેટેડ ગ્લુકોઝ અપટેક હતા. સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ આ હોય ધીસ ગ્લુટ 4 that is insulin stimulated glucose uptake. તો ગ્લુટ 4. ગ્લુટ 5 કે તો ટેસ્ટિસ SK, સ્મોલ ઇન્ટેસ્ટાઇન, કિડની, ટેસ્ટિસ. ઓકે સ્પર્મમાં આવે ફ્રક્ટોઝ ટ્રાન્સપોર્ટ. ઓકે ગ્લુટ 5 ફ્રક્ટોઝ ટ્રાન્સપોર્ટ ઇમ્પોર્ટન્ટ. ઓકે ક્વિક સોર્સ ઓફ એનર્જી કહીએ તો ફોસ્ફોક્રિએટિન. ઓકે ફોસ્ફોક્રિએટિન ક્વિક સોર્સ ઓફ એનર્જી. ફાસ્ટિંગ સ્ટેટ હોય તો ગ્લુકોનિયોજેનેસિસ બાય ફ્રુક્ટોઝ 2,6 બિસ્ફોસ્ફેટ બાય પ્રોટીન કાઇનેઝ. ઓકે તો ફાસ્ટિંગ સ્ટેટ હોય ભૂખ્યું સ્ટેજ, એમાં ગ્લુકોનિયોજેનેસિસ જે હશે ફાસ્ટિંગમાં, દેટ ઇઝ ફ્રુક્ટોઝ 2,6 બિસ્ફોસ્ફેટ બાય પ્રોટીન કાઇનેઝ, ફ્રક્ટોઝ 2,6 બિસ્ફોસ્ફેટ. અને ગ્લુકોનિયોજેનેસિસ સ્ટારવેશન. ઓકે પહેલાં ફાસ્ટિંગ થઈ ગયો, સ્ટારવેશન કરે તો એસિટાઇલ કોએન્ઝાઇમ સ્ટિમ્યુલેશન બાય પાયરુવેટ કાર્બોક્સિલેઝ. ઓકે તો સ્ટારવેશનમાં એસિટાઇલ કોએ સ્ટિમ્યુલેશન બાય પાયરુવેટ કાર્બોક્સિલેઝ અને આમાં ફ્રક્ટોઝ 2,6 બિસ્ફોસ્ફેટ બાય પ્રોટીન કાઇનેઝ. તો ફ્રક્ટોઝ 2,6 બિસ્ફોસ્ફેટ અને એસિટાઇલ કોએ. ઓકે હવે બેઝિક્સની વાત કરીએ, દેટ ઇઝ ફેડ, ફાસ્ટિંગ અને ઇન્સ્યુલિન ગ્લુકાગોનવાળું. સૌથી પહેલાં ફેડ સ્ટેટે પેટ ભરેલું એકદમ ફેડ સ્ટેટે એટલે ફેડ સ્ટેટ હોય દેટ ઇઝ કયા દેટ ઇઝ એનાબોલિક પાથવે. ઓકે એનાબોલિક સિન્થેસિસ વાળો. ગ્લાયકોલાઇસિસ ઓલ્સો કરો. ગ્લાયકોલાઇસિસ ફેડમાં ગ્લાયકોજન સિન્થેસિસ
કોલેસ્ટેરોલ બધું સિન્થેસિસ, ફેટી એસિડ સિન્થેસિસ અને LPL, ઓકે, લાઇપોપ્રોટીન લાઇપેઝ. ઓકે, આ એમાં કન્ફ્યુઝન થશે, લાઇપોપ્રોટીન લાઇપેઝ એટલે આપણે ત્યાં યાદ રહે તો હાઈકોટ LA, લાઇપોપ્રોટીન એનાબોલિક. ઓકે, એનાબોલિક ગ્લાયકોજન સિન્થેસિસ, ગ્લાયકોલાઇસિસ, કોલેસ્ટેરોલ, ફેટી એસિડ, LPL અને બીજું HMP પાથવે. ઓકે, અને ડીફોસ્ફોરાઇલેટેડ સ્ટેટમાં એક્ટિવ હોય એટલે ઇન્સ્યુલિન સ્ટિમ્યુલેટ કરે ઇન ધ ડીફોસ્ફોરાઇલેટેડ સ્ટેટ. અને કેટાબોલિક પાથવેની વાત કરીએ, કેટાબોલિક ઇટ ઇઝ ગ્લાયકોજીનોલાઇસિસ, ગ્લાયકોની આપણે મને ગ્લાયકોજીનોલાઇસિસ, ઓકે, ગ્લાયકોજીનોલાઇસિસ, ગ્લુકોનિયોજેનેસિસ, કેટાબોલિક તોડવાવાળું. ઓકે, ગ્લાયકોજનને તોડે, ગ્લુકોઝને બનાવે, કીટોન બોડી સિન્થેસિસ એન્ડ બ્રેકડાઉન, ફેટી એસિડ ઓક્સિડેશન, હોર્મોન સેન્સિટિવ લાઇપેઝ, લિંક રિએક્શન દેટ ઇઝ પાયરુવેટ ટુ એસિટાઇલ કોએ અને ગ્લાયકોજીનોલાઇસિસ કીધું. હવે આ બધા એક્ટિવેટેડ ઇન ધ ફોસ્ફોરાઇલેટ સ્ટેટ બાય ગ્લાયકોજન. પણ ઇન્સ્યુલિન જે હોય ને એ આ બાજુ એક્ટિવેટ કરે, દેટ ઇઝ કેટાબોલિકમાં ઇન્સ્યુલિન આવે, દેટ ઇઝ લિંક રિએક્શન એન્ડ ગ્લાયકોજીનોલાઇસિસ. ઓકે, ગ્લાયકો અને લિંક રિએક્શન ઇન્સ્યુલિન દ્વારા ઇમ્પોર્ટન્ટ. ઓકે, પછી જે એક્સેપ્શન શું છે, દેટ ઇઝ ગ્લાયકોજીનોલાઇસિસ સાઇટોપ્લાઝમિક છે. ઓકે, દેટ ઇઝ ઇન્ટિગ્રિટી મેન બાય કમ્પાર્ટમેન્ટાલાઇઝેશન ઓફ ધ ફાઇનલ એન્ઝાઇમ ગ્લાયકોજીનોલાઇસિસ. ઓકે, બાય ગ્લુકોઝ 6 ફોસ્ફેટેઝ ટુ ધ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ હેન્સ ધ સેપરેટિંગ સિન્થેસિસ અને બ્રેકડાઉન. તો ગ્લાયકોજનનું જે સિન્થેસિસ બ્રેકડાઉન હોય એનું આપણે મેન્ટેન કરવા G6 ફોસ્ફેટેઝ હોય એ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમમાં હોય, G6 ફોસ્ફેટેઝ. ઓકે, હવે એનાબોલિક પાથવે ક્યાં થાય અને કેટાબોલિક ક્યાં થાય? જે એનાબોલિક હોય, એનાબોલિક પાથવે, ઓકે, દે આર અકર ઇન ધ સાઇટોપ્લાઝમ, કેટાબોલિક માઇટોકોન્ડ્રિયામાં થાય. ઓકે, સાઇટોપ્લાઝમ માઇટોકોન્ડ્રિયા. બોથ કયા થાય તો બોથમાં HUG હગ બોથમાં થાય, દેટ ઇઝ હિમ સિન્થેસિસ યુરિયા ગ્લુકોનિયોજન, હિમ સિન્થેસિસ યુરિયા ગ્લુકોનિયોજેનેસિસ બોથમાં. અને HSL હોય દેટ ઇઝ ઇન્હિબિટેડ બાય HLA ઇન્સ્યુલિન PGE1 નિયાસિન. ઓકે, ઇન્સ્યુલિન PGE1 નિયાસિનથી ઇન્હિબિટ હોય. અને ડિફોસ્ફોરાઇડ થઈ સાઇટોપ્લાઝમમાં કયા થાય? ગ્લાયકોલાઇસિસ અને ગ્લાયકોજીનોલાઇસિસ. ઓકે, ઓકે, તો ગ્લાયકોલાઇસિસ અને ગ્લાયકોજીનોલાઇસિસ આ અને આ લાઇકોજનવાળું જે છે એ તો સાઇટોપ્લાઝમમાં થશે, ઊંધું એક છે. બાકી બધા માઇટોકોન્ડ્રિયામાં, સાઇટોપ્લાઝમ બંનેમાં આમાં થાય અને એક એક્સ્ટ્રા એમાં સાઇટોપ્લાઝમમાં થાય. HLS ઇનિબિટેડ બાય કહી દીધું. હવે હાઇકોટેલે, હવે ગ્લાયકોલાઇસિસ કરીએ દેટ ઇઝ બનવું. ઓકે, ગ્લુકોઝથી પાયરુવેટ કરવું, દેટ ઇઝ ગ્લુકોઝનું બ્રેકડાઉન. ઓકે, ગ્લાયકોલાઇસિસ ગ્લુકોઝ પાયરુવેટમાં થાય. એમાં એન્ઝાઇમ કયા રેટ લિમિટિંગ એન્ઝાઇમ? તો હેક્સોકાઇનેસ, ગ્લુકોકાઇનેસ, ફોસ્ફોફ્રક્ટેઝ કાઇનેસ ઇઝ રેટ લિમિટિંગ જાય, PFK1. ગ્લાયકોલાઇસિસ હેક્સોકાઇનેસ, ગ્લુકોકાઇનેસ, ગ્લાયકોલાઇસિસમાં ફોસ્ફોફ્રક્ટોકાઇનેસ 1 અને પાયરુવેટ કાઇનેસ. હવે ગ્લાયકોનિયોજેનેસિસ એટલે, ઓકે, ગ્લાયકોનિયોજેનેસિસ. ઓકે, તો એમાં શું છે? દેટ ઇઝ ગ્લુકોઝનું બનવું. ગ્લાયકોનિયોજેનેસિસ એટલે પાયરુવેટ કાર્બોક્સિલેસ, પેપ્સી કે અને ફ્રક્ટોઝ 1,6 બિસફોસ્ફેટેઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ફ્રક્ટોઝ 1,6 નોટ 1,6. તો કયું? પાયરુવેટ કાર્બોક્સિલેસ, પેપ્સી કે કાર્બોક્સિક એટલે પેપ્સી કે ને ફોસ્ફોઇનોલ પાયરુવેટ કાર્બોક્સિકાઇનેસ અને ફ્રક્ટોઝ 1,6 બિસફોસ્ફેટ ઇટ્સ ગ્લાયકોનિયોજેનેસિસ. ઓકે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફ્રક્ટોઝ 1,6. ઓકે, કોમન ઇન ધ ગ્લાયકોજીનોલાઇસિસ એટલે ગ્લાયકોજનનું બ્રેકડાઉન અને ગ્લાયકોજેનેસિસ. ઓકે, ગ્લાયકોજેનેસિસ અને ગ્લાયકોજીનોલાઇસિસમાં ફોસ્ફોગ્લુકોમ્યુટેસ. એમાં ગ્લાયકોજીનોલાઇસિસ મતલબ ગ્લાયકોજનનું બ્રેકડાઉન. ઓકે, એનું બ્રેકડાઉન અને ગ્લાયકોજેનેસિસ મતલબ ગ્લાયકોજનનું ફોર્મેશન. ઓકે, ગ્લાયકોજનનું બ્રેકડાઉન અને ગ્લાયકોજનનું ફોર્મેશનમાં કોમન એન્ઝાઇમ દેટ ઇઝ ફોસ્ફોગ્લુકોમ્યુટેસ. ઓકે, આ થઈ ગયું. હવે એક્ટિવિટી ડિક્રીઝ વાઇલ ફાસ્ટિંગ. ઓકે, ફાસ્ટિંગ કરીએ જ્યારે તો કઈ એક્ટિવિટી ડિક્રીઝ વાઇલ ફાસ્ટિંગ? દેટ ઇઝ એસિટાઇલ કોએ કાર્બોક્સિલેસ. ઓકે, એસિટાઇલ કોએ કાર્બો અને ડિટરમાઇન ધ રેટ ઓફ ગ્લુકોનિયોજેનેસિસ, એલેનિન લેવલ ઇન ધ લીવર. ઓકે, ઓકે, ગ્લુકોનિયોજેનેસિસનું લેવલ હોય છે, determine the rate of gluconeogenesis એલેનિન લેવલ ઇન ધ લીવર. હવે TCA સાયકલ, ક્રેબ્સ સાયકલ, એમાં કયા રેટ લિમિટિંગ એન્ઝાઇમ હોય? તો સિટ્રેટ, આલ્ફા કીટોગ્લુટરેટ ડિહાઇડ્રોજેનેઝ, આઇસોસિટ્રેટ ડિહાઇડ્રોજેનેઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઓકે, આઇસોસિટ્રેટ મોસ્ટ, બાકી સિટ્રેટ સિન્સ આલ્ફા કીટોગ્લુટરેટ ડિહાઇડ્રોજેનેઝ. ઓકે, હવે વાત કરીએ સીધું ગ્લાયકોલાઇસિસની. ઓકે, ગ્લાયકોલાઇસિસની વાત કરીએ. ગ્લુકોઝ 6 ફોસ્ફેટ, ફ્રક્ટોઝ 6 ફોસ્ફેટ, ફ્રક્ટોઝ 1,6 બિસફોસ્ફેટ, ડિહાઇડ્રોસિન એસિટોસ ફોસ્ફેટ, DHAP, ગ્લુકોઝ 3 ફોસ્ફેટ, 1,3 બિસફોસ્ફેટ, 3,2 ફોસ્ફોઇનોલ પાયરુવેટ અને પાયરુવેટ. ઓકે, આ સાયકલ છે. હવે ગ્લાયકોલાઇસિસના સ્ટેપ્સ થઈ ગયા. હવે આને જ કહેવાય એમ્બેડન મેયરો પાથવે. અને એક્ટિવેટર શું છે આનો? દેટ ઇઝ એક્ટિવેટર ઇઝ AMP અને ફ્રક્ટોઝ 2,6 બિસફોસ્ફેટ. ઓકે, ફ્રક્ટોઝ 2,6 બિસફોસ્ફેટ ઇઝ એક્ટિવેટર. ઓકે, અને
આ થઈ ગયું. સાઇટ કહીએ તો સાઇટોસોલમાં થાય આપણી ગ્લાયકોલાઇસિસ સાઇટોસોલમાં. અને રેટ લિમિટિંગ એન્ઝાઇમ હમણાં જ કીધો પણ ઇમ્પોર્ટન્ટ કહે આપણે PFK1 યાદ રાખશું, સાઇટોસોલ ગ્લાયકોલાઇસિસની. ઓકે, પછી વાત કરીશું આપણે ક્રેબ સાયકલ પહેલાં ગ્લુકોનિયોજેનેસિસની વાત કરીએ. ગ્લુકોનિયોજેનેસિસ છે દેટ ઇઝ કેમાં થાય? દેટ ઇઝ લીવર અને કિડનીમાં થાય. 90% લીવર, 10% કિડની. ઓકે, ઇન ધ સાઇટોસોલ એન્ડ માઇટોકોન્ડ્રિયાના લીવર અને કિડનીમાં. લીવર કિડની યાદ રાખો, લીવર કિડનીમાં થાય. ઓકે, લીવર કિડની 90 લીવર 10 કિડની. રેટ લિમિટિંગ ફ્રક્ટોઝ 1,6 બિસફોસ્ફેટ કીધો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બાકી પાયરુવેટ કાર્બોક્સિલેઝ અને પેપ્સી કે તો એન્ઝાઇમ જોઈએ તો પાયરુવેટથી ફોસ્ફોઇનોલ પાયરુવેટ માટે પેલું એન્ઝાઇમ આવે પાયરુવેટ કાર્બોક્સિલેઝ, બાયોટીન. ઓકે, બાયોટીન રિક્વાયર હોય પાયરુવેટથી ફોસ્ફોઇનોલ પાયરુવેટ. પછી ફ્રક્ટોઝ 1,6 થી ફ્રક્ટોઝ 6 દેટ ઇઝ ફ્રક્ટોઝ 1,6 બિસફોસ્ફેટેઝ. ઓકે, 1,6 થી ફ્રક્ટોઝ 1,6 બિસફોસ્ફેટેઝ અને ઉપરવાળું જે છે ગ્લુકોઝ 6 ફોસ્ફેટેઝ. ઓકે, ફોસ્ફેટેઝ, ફ્રક્ટોઝ 1,6 ફોસ્ફેટેઝ, ગ્લુકોઝ 6 ફોસ્ફેટેઝ અને પાયરુવેટ કાર્બોક્સિલેઝ. ઓકે, પછી ક્રેબ સાયકલ અને TCA સાયકલની વાત કરીએ. TCA સાયકલ, ક્રેબ સાયકલ, સિટ્રિક એસિડ સાયકલ માઇટોકોન્ડ્રિયલ મેટ્રિક્સમાં થાય. રેટ લિમિટિંગ એન્ઝાઇમ આઇસોસોર્બાઇટ, આઇસોસિટ્રેટ ડિહાઇડ્રોજિનેસ. ઓકે, આઇસોસિટ્રેટ આપણે આઇસોસિટ્રેટ ડિહાઇડ્રોજિનેસ, સિટ્રેટ સિન્થેસ, આલ્ફા કીટોગ્લુટરેટ ડિહાઇડ્રોજિનેસ. ઓકે, આ થઈ ગયા. પછી આવશે ગ્લાયકોજેનેસિસ. ઓકે, ગ્લાયકોજનનું બનવું લીવર અને સ્કેલેટલ મસલમાં. ઓકે, સાઇટોસોલ આ કેમ હતું? લીવર કિડની, આ લીવર સ્કેલેટલ મસલ. ઓકે, ગ્લાયકોજન સિન્થેસ જ છે. અને ગ્લાયકોજીનોલાઇસિસ, ગ્લાયકોજનનું બ્રેકડાઉન દેટ ઇઝ રેટ લિમિટિંગ ઇઝ ગ્લાયકોજન ફોસ્ફેટેઝ. ઓકે, લીવર અને સ્કેલેટલ મસલમાં. પછી HMP કીધું, HMP દેટ ઇઝ પેન્ટોઝ ફોસ્ફેટ પાથવે. અહીંયા જોઈએ HMP ક્યાં હતું? અહીંયા દેટ ઇઝ એનાબોલિક પાથવે. તો HMPનું સ્ટિમ્યુલેટર NADP ઇનિબિટર NADPH. ઓકે, NADPH ઇઝ ઇનિબિટર. સાઇટોઝોલમાં થાય, નેટ ગેઇન 0 થાય. અને રેટ લિમિટિંગ એન્ઝાઇમ પૂછે HMPનો G6PD. ઓકે, ગ્લુકોઝ 6 ફોસ્ફેટ ડિહાઇડ્રોજિનેઝ G6PD. HMPમાં આપણે બે પ્રોડક્ટ મળે છે, NADPH અને રાઇબોઝ 5 ફોસ્ફેટ. ઓકે, રાઇબોઝ 5 ફોસ્ફેટ DNA RNAમાં હેલ્પ કરે બનાવવામાં. અને NADPH ફેટી એસિડ સિન્થેસિસ, લિપિડ સિન્થેસિસ, કોલેસ્ટ્રોલ, RBC, ન્યુટ્રોફિલ માઇગ્રેશન એવું બધું. તો ફેટી એસિડ સિન્થેસિસમાં, ઓકે, લિપિડ સિન્થેસિસમાં NADPHનો કઈ રીતે રોલ છે. ઓકે, હવે બીજી બધી સાયકલ જોઈ લઈએ ડાયરેક્ટ એક્સ્ટ્રા એજ. ઓકે, તો રેસિપ્રોકલ ઇનિબિશન હોય છે. જો કે જો ફ્રક્ટોઝ 26 બિસફોસ્ફેટ હોય ને એ સ્ટિમ્યુલેટ કરશે ગ્લાયકોલાઇસિસને. ઓકે, તો આ જે ગ્લાયકોલાઇસિસ હતું, ગ્લાયકોલાઇસિસ પાથવે ગ્લાયકોલાઇસિસ ઇટ ઇઝ સ્ટિમ્યુલેટેડ બાય, મતલબ ગ્લુકોઝનું જે બ્રેકડાઉન હતું એ કરશે. ઓકે, ફ્રક્ટોઝ 26 બિસફોસ્ફેટ અને ઇન્હિબિટર ગ્લુકોનિયોજેનેસિસ બનવાનું બંધ કરશે. ઓકે, ગ્લુકો મેનોનાઇલ કોવાય સ્ટિમ્યુલેટેડ ફેટી એસિડ ઇનિબિટ બીટા ઓક્સિડેઝ. ઓકે, CPT1. ઓકે, એટલે રેસિપ્રોકલ હોય. પછી આ એક પાસ્ચર ઇફેક્ટ છે દેટ ઇઝ નોર્મલ સેલ હોય O2ના પ્રેઝન્સમાં એનેરોબિક ગ્લાયકોલાઇસિસ ઇનિબિટ થશે. ઓકે, દેટ ઇઝ પાસ્ચર ઇફેક્ટ. નોર્મલ સેલમાં પાસ્ચર એટલે શું? O2ના પ્રેઝન્સ હોય તો એનેરોબિક ના થવી જાય. અને વારબર્ગ શું હોય? વારબર્ગ એ કે ઇવન O2 પ્રેઝન્ટમાં ગ્લુકોઝમાંથી કેન્સરસ સેલ જે હોય ગ્લુકોઝમાંથી લેક્ટેટ બનાવશે એરોબિક ગ્લાયકોલાઇસિસ વિથ નો ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન. ઓકે, શું કહે? એરોબિક ગ્લાયકોલાઇસિસ વિથ નો ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન ઇન ધ કેન્સર સેલ દેર ઇઝ અ વારબર્ગ ઇફેક્ટ. ઓકે, પાથવે પ્રોડ્યુસિંગ 0 ATP. ઓકે, 0 ATP પ્રોડ્યુસ પ્રાપ્ત કરતા એક તો HMP આપણે યુરોનિક એસિડ પાથવે, રિપોર્ટ RL શન્ટ, રેપોર્ટ લ્યુબરિંગ શન્ટ, ઓક્સિડેશન ઓફ વેરી લોંગ ચેન ફેટી એસિડ એન્ડ આલ્ફા ઓક્સિડેશન ઓફ ધ ફેટી એસિડ. ઓકે, તો HMP એક, પછી યુરોનિક એસિડ પાથવે, RL શન્ટ, ઓક્સિડેશન ઓફ વેરી લોંગ ચેન ફેટી એસિડ, આલ્ફા ઓક્સિડેશન ઓફ ધ ફેટી એસિડ. ઓકે, સટલ વાત કરીએ તો ETC અકર્સ ઇન ધ માઇટોકોન્ડ્રિયા અને NADPH ઇન ધ સાઇટોપ્લાઝમ. ઓકે, NADH જે છે સાઇટોપ્લાઝમમાં થાય તો ટ્રાન્સફર કરવું પડશે. તો મેલેટ શટલ જે એ શું કરે? સાઇટોપ્લાઝમ NADH ને માઇટોકોન્ડ્રિયામાં લઈ આવે. ઓકે, અને ગ્લિસરલ ફોસ્ફેટ શટલ જે રહી એ શું કરે? NADH ને FEDH2માં કન્વર્ટ કરીને લાવશે. ઓકે, પણ ક્વિક સોર્સ ઓફ એનર્જી હોય, ફટાફટ જોતું હોય તો થોડું કોમ્પ્રોમાઇઝ કરીને બ્રેન અને સ્કેલેટલ મસલમાં. તો શટલ યુઝ ફોર ગ્લાયકોલાઇસિસ ઇફ ગ્લિસરલ ફોસ્ફેટ શટલ ઇઝ યુઝડ. ઓકે, ગ્લિસરોલ ફોસ્ફેટને આપણે યુઝ કરી નોર્મલી મેલેટ થાય, પણ આપણે ગ્લિસરોલ કરી તો કેટલા ATP પ્રોડ્યુસ થશે. ઓકે, તો 2 NADH હતું આપણે સાયકલ ગ્લુકોઝથી પાયરુવેટમાં, એ 2 FADHમાંથી FADH 1.5 3 ATP. ઓકે, અને ટોટલ આપણે 5 ATP 4 ATP બને છે આ ગ્લાયકોલાઇસિસ પ્લસ 3 ATP. ઓકે, આ 3 ATP અને 2 યુટિલાઇઝ થાય એટલે ટોટલ 5 ATP બનશે. ઓકે, 5 ATP બનશે આપણે ગ્લિસરોલ યુઝ કરીએ તો. ઓકે, ઓકે, હવે બાયોકેમની થોડી વાત કરીએ. અમે એમાં જ DNA વાત છે. ઓકે, ADNA BDNA. ઓકે, ADNA અને ADNA BDNA બીજું એકાદું. ઓકે, તો ADNA હોય રાઇટ હેન્ડેડ હોય. ઓકે, BDNA રાઇટ હેન્ડેડ હોય અને મેજર કન્સ્ટિટ્યુન્ટ ઓફ ધ ક્રોમોઝોમલ DNA. અને ધીસ ઇઝ ઓલ્સો અનધર DNA દેટ ઇઝ લેફ્ટ હેન્ડેડ. આ કયું છે? 2 DNA કેવું છે? A B અને Z DNA. યસ, Z DNA. ધીસ ઇઝ લેફ્ટ હેન્ડેડ. ઓકે, લેફ્ટ
લેફ્ટ હેન્ડેડ. રાઇટ હેન્ડેડ તો BDNA આપણે એકદમ BDNA મોસ્ટ કોમન અને રાઇટ હેન્ડેડ. BDNA મોસ્ટ કોરિસ સાયકલ હોય, કોરિસ સાયકલ તો મસલમાં આપણે કોરિસ સાયકલ હોય કઈ રીતે રિલેટેડ હોય તો ગ્લુકોનિયોજિનેસિસ અને લેક્ટેટ હારે હોય. ઓકે, ગ્લુકોઝનું બનતું લેક્ટેટ હારે. તો મસલમાં જો એનેરોબિક ગ્લાયકોલાઇસિસ થાય, ઓકે, એનેરોબિક ગ્લાયકોલાઇસિસ થાય લેક્ટેટ પણ ઇલેક્ટેટ જાય અને ગ્લુકોઝ બનાવે લીવરમાં. ઓકે, લીવરને ગ્લુકોઝ, એ ગ્લુકોઝ જઈને પાછું એનેરોબિક ગ્લાયકોલાઇસિસમાં. ઓકે, ગ્લુકોનિયોજિનેસિસ લેક્ટેટ કોરિસ સાયકલ. ઓકે, લેક્ટેટ જે લીવરમાં ને એ ગ્લુકોઝ પાછું આને આપશે, એવી રીતે એક સાયકલ થયા રાખશે. ઓકે, ઓકે, ગ્લુકો લેક્ટેટ. ઓકે, ભાઈ ગ્લુકોઝ એલેનિન સાયકલ. ઓકે, એને જ કહેવાય કેહિલ સાયકલ. ઓકે, આથી કોરિસ મસલમાં ગ્લુકો અને લેક્ટેટ આરે હતી ગ્લુકોઝ એલેનિન જેટ ઇઝ કેહિલ સાયકલ. એમાં શું થશે કે એમિનો એસિડ જે છે મસલમાંથી લીવરમાં જશે. ઓકે, મસલમાંથી લીવર જશે કઈ રીતે તો આપણે જોઈએ મસલમાંથી લીવરમાં તો આ લ્યુસિન, આઇસોલિસિન અને વેલિન બ્રાન્ચેન એમિનો એસિડ, બ્રાન્ચેડ એમિનો એસિડ દ્વારા આલ્ફા કીટો એસિડ બનશે એન્ઝાઇમ દ્વારા અને આલ્ફા કીટો ગ્લુટરેટ જે છે આલ્ફા કીટો ગ્લુટરેટ એ બનાવશે ગ્લુટામેટ. ઓકે, અને ગ્લુટામેટ ALT અને PLP દ્વારા ઓકે ગ્લુટામેટ જે છે એ પાછું આલ્ફા ગ્લુટોરેટ બનાવશે બાય પાયરુવેટ અને એલેનિનને કન્વર્ટ કરીને એ એલેનિન અંદર જશે, એલેનિન ગ્લુટામેટ બનાવશે, ગ્લુટામેટ યુરિયા સાયકલ બનાવશે. ઓકે, એલેનિન પાયરુવેટ બનાવશે અને પાયરુવેટ પાછું ગ્લુકોઝથી અહીંયા પાછું આવીને અહીંયા પાયરુવેટ હેલ્પ કરશે આવી રીતે કન્વર્ઝનમાં. ઓકે, તો કઈ રીતે સાયકલ હાલે જોઈએ. ઓકે, તો શું છે આ બ્રાન્ચિન એમિનો એસિડ છે આલ્ફા કીટો એસિડ બનાવશે. ઓકે, પછી અને આલ્ફા કીટો ગ્લુટરેટ ગ્લુટામેટ બનાવી દીધી. એ ગ્લુટામેટ પાછું કન્વર્ટ થઈ જશે અને પાયરુવેટ એલેનિનમાં કન્વર્ટ થઈ જશે. ઓકે, અને એ એલેનિન જઈને ગ્લુટામેટ પાયરુવેટ, ગ્લુટામેટ યુરિયા સાયકલ, પાયરુવેટ પાછું આવી જશે. ઓકે, આવી રીતે એક સાયકલ છે ગ્લુકોઝ એલેનિન સાયકલ, કેહિલ સાયકલ. ઓકે, એ યુરિયા સાયકલમાં હેલ્પ કરે ગ્લુકોઝ એલેનિન કેહિલ. ઓકે, પછી આ શું છે ઇથેનોલ જેવો ઇથેનોલ NAD પ્લસ NADH એસિટાઇલ્ડેટ બનાવશે ને એસિટેટ બનાવશે બાય એલ્કોહોલ ડીહાઇડ્રોજનેસ. ઓકે, એ ઝીરો ઓર્ડર કાઇનેટિક્સને ફોલો કરશે એલ્કોહોલ ડીહાઇડ્રોજનેસ. ઓકે, અને ઇલિમિનેટેડ કોન્સ્ટન્ટ રેટ. ઓકે, ઇલિમિનેટેડ કોન્સ્ટન્ટ રેટ. ઓકે, પ્લાઝ્મા કન્સન્ટ્રેશન બાય ટાઈમ. ઓકે, NADPA કોએન્ઝાઇમ છે. ઓકે, NAD છે દેટ ઇઝ કોએન્ઝાઇમ કોસબસ્ટ્રેટ. ઓકે, NAD કોએન્ઝાઇમ કોસબસ્ટ્રેટ આવી રીતે વર્ક કરશે. NAD કોએન્ઝાઇમ કોસબસ્ટ્રેટ, આ કોએન્ઝાઇમ કોસબસ્ટ્રેટ એવી રીતે. ઓકે, પછી સાયનાઇડ ઇનિબિટ કરશે સાઇટોક્રોમ ઓક્સિડેઝ દેટ ઇઝ 4 કોમ્પ્લેક્સ 4 સાઇટોક્રોમ ઓક્સિડેઝને. ઓકે, સો શું થશે ઇનિબિટ કરી દેશે તો NADH અને NADPS ઇઝ ડિપ્લેટેડ. ઓકે, ઘટી જશે. NADH ઇન્ક્રીઝ અને NAD ઇઝ ડિપ્લેટેડ. ઓકે, જો NADH જે હશે વધી જશે અને NAD હશે એ ઘટી જશે. ટૂંકમાં DH વધી જશે, NAD ઘટી જશે. ઓકે, એબ્સોલ્યુટ ડેફિશિયન્સી ઓફ ઇન્સ્યુલિન. ઓકે, there is a diabetes mellitus, increase activation of the કઈ તો હોર્મોન સેન્સિટિવ લાઇપેઝ. ઓકે, તો અહીંયા આપણે જોઈએ કોની એક્ટિવિટી હોર્મોન છે હાઈકોટ LA મતલબ કેટાબોલિક, આની એક્ટિવિટી વધી જશે, કેટાબોલિક વધી જશે. ડાયાબિટીસ મલાઇટસમાં તો ગ્લાયકો વધારે થશે, લાઈક ગ્લુકોનિયોજેનેસ વધારે, કીટોન બોડી સિન્થેસિસ, ફેટી એસિડ ઓક્સિડેશન એવું બધું થવા માંડશે. ઓકે, ઓકે, ઇન્ક્રીઝ એક્ટિવિટી ઓફ હોર્મોન સેન્સિટિવ લાઇપેઝ. ઓકે, ઇન્ક્રીઝ ફોર્મેશન ઓફ 3-હાઇડ્રોક્સિયલ બ્યુટરેટ કીટોજેનેસિસ. ઓકે, 3-હાઇડ્રોક્સિયલ બ્યુટરેટ ફોર્મેશન થઈ જશે કીટોજેનેસિસ. ઓકે, જર્મ સેલ, સ્ટેમ સેલ, કેન્સર સેલ ડુ નોટ સેનેસેન્સ. ઓકે, બુટા નહીં થાય બીકોઝ ઓફ પ્રેઝન્સ ઓફ રાઇબોન્યુક્લિયોપ્રોટીન ટીલોમરેઝ. ઓકે, એમાં શું હોય રાઇબોન્યુક્લિયોપ્રોટીન ટીલોમરેઝ હોય. ઓકે, રાઇબોન્યુક્લિયોપ્રોટીન ટીલોમરેઝ હોય. હવે શું છે કે નોન કોડિંગ રીઝન એક્સપાન્શન હોય અફેક્ટ ધ RNA પ્રોસેસ અને સ્પ્લાઇસિંગ. ઓકે, રધર ધેન પ્રોટીન. શું નોન કોડિંગ રીઝન હોય એનું એક્સપાન્ડ થાય તો ઇટ અફેક્ટ ધ RNA પ્રોસેસ અને સ્પ્લાઇસિંગ. ઓકે, rather than protein that is myotonic dystrophy type 1. Okay, diabetes mellitus 1 માં CTG repeat in 3 days UTR of the DMPK gene. ઓકે, આ માયોટોનિક ડિસ્ટ્રોફીની વાત છે. એમાં શું થાય નોન કોડિંગ રીજનનું એક્સપાન્શન થાય છે, એફેક્ટ કરશે RNA પ્રોસેસિંગ અને સ્પ્લાઇસિંગનું rather than protein. ઓકે, ઇટ વિલ અફેક્ટ ધ RNA પ્રોટીન એન્ડ સ્પ્લાઇસિંગ એફેક્ટ કરે એવું ક્વેશ્ચન હતો. દેટ ઇઝ માયોટોનિક ડિસ્ટ્રોફી ટાઈપ 1 ડાયાબિટીસ મલાઇટસ. ઓકે, CTG repeat in 3 days UTR of the DMPK gene. ઓકે, DMPK gene. IV પેન ઓફ પ્રોપોફોલ હોય દેટ ઇઝ ડિક્રીઝ બાય એક્સ્ટ્રા બીજી સબ્જેક્ટ IV પેન ઓફ પ્રોપોફોલ હોય કઈ રીતે ઘટાડશું એડિશન ઓફ ધ લાઇડોકેન, કુલિંગ ઓફ ધ ડ્રગ અને યુઝ ઓફ લાર્જ વેઇન. ઓકે, લાઇડોકેનને આપણે એડ કરીને કુલિંગ ઓફ ધ ડ્રગ અને યુઝ ઓફ લાર્જ વેઇન. ઓકે, હવે એક્સ્ટ્રા શું છે કે ફ્રેજાઇલ એક્સ સિન્ડ્રોમ હતો એમાં CGG રિપીટ હોય ઇન ધ 5 days UTR. ઓકે, 5 days UTR માયોટોનિક્સમાં એટ ધ CTG રિપીટ એન્ડ 3 days UTR. ફ્રેજાઇલ એક્સમાં યાદ રાખજો 5 days UTR. ફ્રેન્ડ હંમેશા 5 હોય, 5 ફ્રેન્ડ. ટોબેકો યુઝર હોય અને સ્મોકર હોય મોર
more prone to develop the emphysema after infection. Okay, tobaccoમાં emphysema થાય બરોબર due to the oxidation of the MAT358 amino acid in the alpha 1 proteinase. ઓકે, તો શું ટોબેકો યુઝર અને સ્મોકર હોય અને મોર પ્રોન ટુ ડેવલપ એમ્ફાઇઝીમા ડ્યુ ટુ ધ ઓક્સિડેશન ઓફ MAT358 amino acid in the alpha 1 proteinase. Okay, okay, due to MAT358 amino acids in the alpha 1 proteinase. Okay, તો ગ્લાયકોલાઇસિસની વાત કરીએ, ગ્લાયકોલાઇસિસ લિંક રિએક્શન હમણાં જ આપણે વાત કરીએ એની. ઓકે, પહેલાં એમાં બે એન્ઝાઇમ સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં ગ્લુકોન હેક્ઝોકાઇનેસ હતા. ગ્લુકોકાઇનેસ જોઈએ, ગ્લુકોમાં લીવર અને બીટા સેલમાં હોય, એમાં હાઈ કેએમ હોય, લીવર બીટા સેલ હાઈ કેએમ હોય, લેસ એફિનિટી, હાઈ કેએમ લેસ એફિનિટી. ફેડ સ્ટેટમાં અને ઇન્સ્યુલિન એક્ટિવેટેડમાં, ઓકે, વર્ક કરે ફેડ સ્ટેટ અને ઇન્સ્યુલિન એક્ટિવેટેડમાં ગ્લુકોકાઇનેસ, તો ગ્લુકોઝનું બ્રેકડાઉન થાય. ઓકે, ફેડ સ્ટેટ ઇન્સ્યુલિન એક્ટિવેટેડ. અને હેક્સોકાઇનેઝ હોય ઇન્હિબિટેડ બાય ગ્લુકોઝ 6 ફોસ્ફેટ, ઓલ ટિશ્યુમાં હોય અને લો કેએમ હાઈ એફિનિટી. ઓકે, સો ફરી એકવાર જોઈ લઈએ. ઇટ ઇઝ ગ્લુકોકાઇનેસ અને હેક્ઝોકાઇનેસ. ગ્લુકોકાઇનેસ લીવર અને કેમાં હોય, લીવર અને બીટા સેલ્સમાં. એમાં શું હોય, હાઈ કેએમ. ઓકે, હાઈ કેએમ લો એફિનિટી, હાઈ કેએમ અને ઇન્સ્યુલિન ફેડ સ્ટેટ ઇન્સ્યુલિન એક્ટિવિટી. હેક્ઝોકાઇનેસ હોય દેટ ઇઝ ઓલ ટિશ્યુ, લો કેએમ હાઈ એફિનિટી ઇનહિબિટ ગ્લુકોઝ 6 ફોસ્ફેટ હેક્ઝોકાઇનેસ. ઓકે, સો પીડીએચ કોમ્પ્લેક્સ, આ ફ્રિક્વેન્ટલી આસ્ક્ડ ક્વેશ્ચન. પીડીએચ કોમ્પ્લેક્સ કોણ બનાવે, તો પાયરુવેટ ડિહાઇડ્રોજિનેસ, એક તો પાયરુવેટ ડિહાઇડ્રોજિનેસ, બીજું કોણ બનાવે, ડાયહાઇડ્રોલાઇપોલ ટ્રાન્સ એસિટાઇલેસ અને ડાયહાઇડ્રોલાઇપોલ ડિહાઇડ્રોજિનેસ. તો કયો, પાયરુવેટ ડિહાઇડ્રોજિનેસ, ડાયહાઇડ્રોલાઇપોલ ટ્રાન્સ એસિટાઇલેસ અને ડાયહાઇડ્રોલાઇપોલ ડિહાઇડ્રોજિનેસ. ઓકે, આ ત્રણ બનાવે. ઓકે, પછી રોસમાન ફોલ્ટ શું હોય, દેટ ઇઝ એનએડીપી બાઇન્ડિંગ ડોમેન. એનએડીપી બાઇન્ડિંગ ડોમેન. ઓકે, પછી કોફેક્ટર્સ કયા ગયા, કોફેક્ટર્સ વિટામિન B1, B2, B3, B5, કોએન્ઝાઇમ અને લાઇપોઇક એસિડ. ઓકે, કોફેક્ટર લાઇપોસાઇટ. ઓકે, લાઇપોઇક એસિડ ઇઝ આવી રીતે લાઇપોસાઇટ આર્સેનાઇટ ઇનહિબિટ ધ લાઇપોઇક એસિડ. ઓકે, તો લાઇપોઇક એસિડ યાદ રાખશું, લાઇપોસાઇટ આર્સેનાઇટ લાઇપોસાઇટ ઇનહિબિટ કરશે એટલે લાઇપોઇક એસિડ. તો કોફેક્ટર કયા, B1, B2, B3, B5 એન્ડ લાઇપોઇક એસિડ. ઓકે, NADPHના સોર્સ કયા, NADPHના સોર્સ છે દેટ ઇઝ HMP મેલિક એન્ઝાઇમ અને સાઇટોપ્લાઝમિક આઇસોસોર્ટેડ ડિહાઇડ્રોજિનેસ. કયા, HMP, બીજું HMP મેલિક એન્ઝાઇમ સાઇટોપ્લાઝમિક આઇસોસોર્ટેડ ડિહાઇડ્રોજિનેસ. ઓકે, હવે HMP પાથવે સાઇટ એ જોઈએ એ પહેલાં આ જોઈએ, ગ્લાયકોલાઇસિસ ઓલ સેલ ઇન ધ બોડી થાય. ઓકે, તો શું થાય, એમાં એક સ્ટેપ જોઈએ, ફ્રક્ટોઝ 6 ફોસ્ફેટનું ખબર હોય તો ફ્રક્ટોઝ 1,6 બીસ ફોસ્ફેટમાં કન્વર્ટ થાય. ઓકે, બાય સ્ટિમ્યુલેટેડ બાય PFK1. ઓકે, ફોસ્ફોફ્રક્ટોકાઇનેઝ 1. ઓકે, અને ઇનહિબિટેડ બાય ધીસ એટીપી ઇનહિબિટ કરશે કે એટીપી નથી જતું સાઇટ્રેટ ઇનહિબિટ કરશે, એડીપી એને સ્ટિમ્યુલેટ કરશે. ઓકે, અને બીજું શું કરશે, તો બીજું જે સ્ટિમ્યુલેટ કરશે દેટ ઇઝ PFK2 અને ફ્રક્ટોઝ 6 બીસ ફોસ્ફેટ. ઓકે, PFK1 ને, ઓકે, કોણે, PFK2 એન્ડ ફ્રક્ટોઝ 2,6 બીસ ફોસ્ફેટેઝ. ઓકે, PFK2 અને 2,6 બીસ ફોસ્ફેટ, આ 2 છે. ઓકે, 2 કઈ રીતે, તો ફ્રક્ટોઝ 6 ફોસ્ફેટ જેવું આવે એમ અહીંયાથી કન્વર્ટ થશે ફ્રક્ટોઝ 2,6 બીસ ફોસ્ફેટમાં, એને સ્ટિમ્યુલેટ કરશે અને પછી એ કન્વર્ટ થઈ જશે પાછું ફ્રક્ટોઝ 6માં. ઓકે, 2,6 સ્ટિમ્યુલેટ કરશે, કન્વર્ટ થાય 2,6 સ્ટિમ્યુલેટ કરે. અને બીજું શું યાદ રાખશું, દેટ ઇઝ ગ્લુકાગોનો એ ઇનહિબિટ કરશે આ PFK2 ને અને સ્ટિમ્યુલેટ કરશે આ બીજા એન્ઝાઇમ દેટ ઇઝ ફ્રક્ટોઝ 2,6 બીસ ફોસ્ફેટ. એટલે ગ્લુકાગોન ઇનહિબિટ કરશે અને પહેલાંને અને બીજાને સ્ટિમ્યુલેટ કરશે. એક્ઝેક્ટ ઓપોઝિટ ઇન્સ્યુલિન હશે પણ એક જ યાદ રાખો. ઓકે, એવી રીતે આપ થઈ ગયું. પછી HMP પાથવે સાઇડ કઈ ગઈ, તો પહેલાં કીધું NADPH, HMP મેલિંગ સાઇટોપ્લાઝમિક આઇસોસોર્ટેડ, HMPનું લેન્સ RBC. ઓકે, લેન્સ RBC that is need NADPH for oxidative stress. ઓકે, લેન્સ RBC. પછી લીવર, એડિપોસ, એડ્રિનલ કોર્ટેક્સ અને ગોનાડ્સ. લીવર, એડિપોસ, એડ્રિનલ કોર્ટેક્સ અને ગોનાડ્સ. ઓકે, સો લીવર અને ગોનાડ્સમાં છે દેટ ઇઝ સ્ટીરોઇડ અને ફેટી એસિડ સિન્થેસિસ. ઓકે, લીવર અને એડિપોસ, એડ્રિનલ કોટા, સ્ટીરોઇડ, ફેટી એસિડ સિન્થેસિસ નીડ ફોર NADPH. ઓકે, અને લાઇપોઇક એસિડ દેટ ઇઝ રિક્વાયર ફોર please keep breathe, that is pyruvate dehydrogenase, ketoglutarate dehydrogenase, branch chain keto acid dehydrogenase. એનર્જી ફેલિયર થઈ જાય બ્રેનમાં તો ન્યુરોલોજિકલ સિમ્ટમ લેક્ટિક એસિડોસિસ અને ફટીક થઈ જશે. ઓકે, તો પ્લીઝ કીપ બ્રીથ, એના માટે આપણે આ બધા જોશે. લાઇપોઇક એસિડ, પ્લીઝ કીપ પાયરુવેટ ડિહાઇડ્રોજેનેસ, ketoglutarate, branch chain keto acid dehydrogenase. Something important that is ETC,
ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ ચેઇન એમાં આપણે પહેલાં અહીંથી જોઈએ કોમ્પ્લેક્સ 1, કોમ્પ્લેક્સ 2, કોમ્પ્લેક્સ 3, 4. ઓકે, તો 2 દેટ ઇઝ 1 હશે 1 દેટ ઇઝ ઇન્હિબિટેડ બાય આપણે બધા ઇન્હિબિટેડ જો રોટેનોન, મેટફોર્મિન, ફિનોબાર્બિટોન 1 1 1 વાળા કયું દેટ ઇઝ રોટેનોન, મેટફોર્મિનમાં 1 આવે ફિનોબાર્બિટોન. કોમ્પ્લેક્સ 2 દેટ ઇઝ સક્સિનેટ ડિહાઇડ્રોજિનેઝ. ઓકે, આયરન કોફેક્ટર એવું યાદ રાખો, સક્સિનેટ ડિહાઇડ્રોજિનેઝ એવું લખેલું હોય, સક્સિનેટ ડિહાઇડ્રોજિનેઝ. તો ઇનહિબિટ કરશે મેલોનેટ, મેલોનેટ MSD, મેલોનેટ કરશે સક્સિનેટ ડિહાઇડ્રોજિનેઝ. થર્ડમાં એન્થ્રીમાઇસિન એન્ટીમાઇસિન એ અને ફેનફોર્મિન અને બાલ. ઓકે, એન્થ્રીમાઇસિન, ફેનફોર્મિન અને બાલ ઇનહિબિટ કરશે સાઇટોક્રોમ રિડક્શન. પહેલાં રિડક્ટેસ પછી ઓક્સિડેઝ. ઓકે, પહેલાં રિડક્ટેસ પછી ઓક્સિડેઝ દેટ ઇઝ કોમ્પ્લેક્સ 3 અને પછી કોમ્પ્લેક્સ 3 દેટ ઇઝ કોએન્ઝાઇમ Q. ઓકે, અને પછી હશે સાઇટોક્રોમ. ઓકે, કોએન્ઝાઇમ Q એવું એટલે એ નહીં પણ આ બાજુમાં જશે. અને ત્રીજું સાઇટોક્રોમ C ઓક્સિડેઝ. ઓકે, સાઇટોક્રોમ C ઓક્સિડેઝ અને રિક્વાયર્ડ છે કોપર. ઓકે, કોપર તો વિલ્સન રિલીઝ ડીઝી તો અહીંયા યાદ રાખવાનું, સાઇટોક્રોમ C ઓક્સિડેઝ. ઓકે, પછી એમાં ફોક્સિડેઝ દેટ ઇઝ 4 ઓક્સિડેઝ, ફોક્સિડેઝ 4 નંબર એવી રીતે યાદ રાખશું. ફોક્સિડેઝ ના યાદ રહે તો ઇનહિબિટ બાય એઝાઇડ સાયનાઇડ કાર્બન મોનોક્સાઇડ H2O, એઝાઇડ સાયનાઇડ કાર્બન મોનોક્સાઇડ H2O, કોમ્પ્લેક્સ 5 H2S. ઓકે, બધી ગેસ એઝાઇડ સાયનાઇડ કાર્બન મોનોક્સાઇડ H2S અને કોમ્પ્લેક્સ 5 બાય ઓલિગોમાઇસિન, ઓલિગોમાઇસિન અને એટીપી જે સિન્થેસિસ, એટીપી સિન્થેસ હશે, એટીપી સિન્થેસ એમાં એટીપી ટ્રાન્સપોર્ટ ઇનહિબિટર ટ્રેક્ટિલોસાઇડ જે ટ્રાન્સપોર્ટર ટ્રેક્ટિલોસાઇડ ટ્રાન્સપોર્ટર ઇનહિબિટર. ઓકે, આ થઈ ગયા બધા. હવે કોમ્પ્લેક્સ 1 2 3માં યાદ કરીએ NADHની વાત કરીએ તો 1 હોય 1, કોમ્પ્લેક્સ 1 દેટ ઇઝ 4 હાઇડ્રોજન, કોમ્પ્લેક્સ 2માં 4 અને 3માં 2 હાઇડ્રોજન. ઓકે, તો 4 4 2, 4 થી 1 1 0.5 એટલે 2.5 ATP. ઓકે, 1 ADA 2.5, 1 FADH 1.5. તો 1માં કેટલા હતા યાદ રાખજો, 4 4 2 એટલે 1 1 0.5. ઓકે, કોમ્પ્લેક્સ 1માં FADH 2 કેટલા દેટ ઇઝ 0 બનાવશે, 2માં 4. ઓકે, 2માં 4, 2માં દેખાય દેટ ઇઝ 4 FADH 2 બનાવે. ઓકે, 4 થી 1 ATP બનશે આમાં, 4 થી આપણે 1 ATP હતો. પછી કોમ્પ્લેક્સ 3માં 2 એટલે 0.5 એટલે ટોટલ બનશે 1.5. તો NADH વાત કરીએ કોમ્પ્લેક્સ 1 અને FADH વાત કરીએ કોમ્પ્લેક્સ 1 2 3. ઓકે, 1 2 અને 3. ઓકે, તો આમાં કઈ રીતે કોમ્પ્લેક્સ 1માં હશે તો આમાં બનશે 4 4 2. ઓકે, NADH 4 4 2 અને આમાં બનશે 0 4 2 એટલે 1.5 બનશે અને આમાં બનશે 1 1 અને 1.5 એટલે 1.5 એટલે 2.5 એવી રીતે બને. ઓકે, પછી ગ્લાયકોજન મેટાબોલિઝમ વાત કરીએ, ફ્રિકવન્ટલી આસ્ક છે ગ્લાયકોજન મેટાબોલિઝમ. ઓકે,